સિહોર નગરપાલિકાની હાલત અતિ બદતર, ઠેર ઠેર અંધારપટ, રસ્તા પર ચાલવું મુશ્કેલ. અત્યારે આપણે જોઈએ છીએ તો કપોળવાળીમાં તેમજ ટાઉન હોલ, બંધન પાર્ટી પ્લોટ વગેરે વિસ્તારોની અંદર નવરાત્રિનું જે આયોજન થયું છે તેમાં બહેનો દીકરીઓ અત્યારે રાસ ગરબા લઈને પરત આવતી હોય છે ત્યારે આ અત્યારની પરિસ્થિતિ તમે જુઓ ત્યાં ગામ આખામાં અંધારા કેવા છે. અત્યારે આ બહેનો દીકરીઓ ગાડી લઈ નીકળે કે કોઈ હાલની નીકળે તો હવે કોઈ અસામાજિક તત્વો કે કોઈ પણ વ્યક્તિઓ બહેનો દીકરીઓને કાંઈ છેડતી થાય કે કોઈ પણ વસ્તુ થાય આ નગરપાલિકાની ઘોર બેદરકારી જ્યાં જુઓ ત્યાં અંધારા જ જોવા મળે છે. હું સિહોર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 7 પંડ્યાસરીમાં રહું છું. અત્યારે આપણે નવરાત્રિના દિવસોમાં જોઈએ છીએ તો બહેનો દીકરીઓ અત્યારે નવરાત્રિમાં રાસ ગરબા લઈને પોતાના ઘરે જતી હોય છે ત્યારે અત્યારે આપણે જોયું તો આ પાછળનો ભાગ જે વિસ્તાર છે આખો આ નગરપાલિકાની બેદરકારી અને આ તંત્ર એકદમ ઊંઘતું હોય તેવું જોવા મળે છે. આ જો અત્યારે રાત્રે અંધારા છે અને એ લોકો એવું કહે છે કે અમે રોજને 50 લાઇટનું રિપેરિંગ કરીએ છીએ, 100 લાઇટનું રિપેરિંગ કરીએ છીએ અને એવા દાવા કરે છે કે અમે 15 દિવસમાં 3,000 લાઇટનું રિપેરિંગ કરી છે. પણ અત્યારે તમે જોવો તો ખરી આ વિસ્તારમાં અંધારા કેવા છે એમ. અત્યારે મોટા ચોક નવરાત્રિ ઉત્સવ સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના આયોજનના આધારે જે આ લાઇટો નાખવામાં આવી છે એના આધારે આ બહેનો દીકરીઓ અત્યારે રાતે જાય છે. હવે અહીંથી અંધારામાં રાત્રે બહેનો દીકરીઓ નીકળે કાલ હવે કોઈની માથે કાંઈ પણ થશે તો આની જવાબદારી કોની? આ સિહોર નગરપાલિકાની ઘોર વેદર કરી જ્યાં જોવો ત્યાં લાઇટો બંધ છે. શું પ્રશ્ન છે? અમારે ભાઈ અહીંયા 1 મહિના દિવસથી ગટરનો પ્રશ્ન છે. 8 દિવસથી લાઇટ નથી. અમારે અહીંયા મંદિરો છે, મેલડીમાનું નીચે મંદિર છે, પબ્લિક અવર જવર દર્શન કરવા જાય છે, છતાંય પાલિકાની અંદર ગંડુ રાજા અંધેરી નગરી જેવું સાચન ચાલે છે. અમારા જૂના કોર્પોરેટરોને રજૂઆત કરવા અમારા કોર્પોરેટરો ત્યાં રજૂ કરે છે પણ તેમનું કોઈ સાંભળવામાં આવતું નથી. તો અમારે પબ્લિકને શું એનો ઉપદેશ કરવો? એના માટે થઈને અમારું પાલિકા કોઈ સાંભળવા તૈયાર નથી. તો અમારી એટલી ખાસ નમ્ર વિનંતી છે કે અમારે આની માટે થોડુંક ધ્યાન આપે સરકાર શ્રી. અત્યારે તમારો પ્રશ્ન શું છે? અમારો લાઇટનો અને ગટરનો, આ ગટર 1 મહિના દિવસથી ટાઈમિંગ રિપેર કરે અને કાયમ ચાલુ અને અંદર કેટલી ગાડીઓ ફસાઈ જાય છે. એક ટાંકીનું ઢાંકણું પણ પાલિકા પાસે નથી, એટલી પાલિકા ખાડે ગઈ છે એવી વાત કરે છે પાલિકા. લાઇટ કેટલા દિવસથી નથી? લાઇટ 8 દિવસથી નથી. અમે રજૂઆત કરી ટાંકી ગયા. એની ગાડી નીકળે તો એમ કે અત્યારે થઈ જશે, થાય નહીં સાંજે અમને ખબર પડે કાં તો નથી થઈ. તો અમારે પ્રશ્ન કોને કરવા? આ અંધેરી રાજા ને ગંડુ નગરી ની અંદર. અમારે નીચે મેલડીમાં નું મંદિર છે, અહીંયા લાઇટ નથી. બેન દીકરી નાની મોટી બધી અવર જવર કરે છે, એની અમારે શું ધ્યાન રાખવાની? તો એની એનું કોઈ પણ પ્રશ્ન છો તો અમારો એનો જવાબદાર કોણ? ગામમાંથી બધું લોકો દર્શને આવે છે, અમારી શેરી પૂરતું તો નથી કે ભાઈ અહીંયા 8 નંબરના વોર્ડમાંથી બધા આવે છે, શેઠ દાદાની વાઈફ સુધીના લોકો અહીંયા આવે છે દર્શન કરવા. તો એનો જવાબદાર કોણ?